धोराजी सिविल कोरोना केर सेंटर में जन्मदिवस विवाद, सुपरवाइजरे उजव्यो जन्मदिवस, सिविल अध्यक्षक की पगला लेवा बांधरी। खेड आंदोलन थी गुजरात शाकभाजी पकड़ता खेडूत ने नुकसान, बे मस ऑर्डर बंद थता राता पाणी रोवानो वारो। पारवास पाकिस्तानी जेल में रही वतन कच्छ पहुंचो युवक, परिवार करू भव्य स्वागत, 2008 में भूल थी चालू गयो तो पाकिस्तान। मंत्र न्यूज माध्यम थी परत आवेलो युवक पिता साथ वतन कच्छ पहुंचो, गाम लोगए कहू हवे भणवा में ध्यान आपे। बर्ड फ्लू की आशंका वच्चे अमरेली में खाकवाई गामे नौ मरघा मौत, सैम्पल मोकलाशे भोपाल। सुरेन्द्रनगर मूड़ी भाजप में 250 कार्यकर्ताओं कांग्रेस में जोड़ाया, तो अमरेली में सारंगपुर गा में चूंटनी बहिष्कार बेनरो लगे। नमस्कार, गुजरात राउंडअप में आपनुं स्वागत छे, हूँ छू विशाल मेहता। समाचार की शुरुआत करिए महत्वना ब्रेकिंग न्यूज थी। ब्रेकिंग न्यूज आवी रह्या छे वलसाड़ थी। वलसाड़ में जेवी रीते उद्वाड़ा फाटक पास चमत्कारिक बचाव नो बनाव सामे आव्यो छे। वलसाड़ की घटना के ज्यां बाइक चालक नो आबाद बचाव थयो, एक चमत्कारिक घटना के जेने जोईने आपने पण आश्चर्य थशे। सीसीटीवी में कैद थई समग्र घटना के जेनी अंदर वलसाड़ की अंदर उद्वाड़ा पास बाइक चालक नो चमत्कारिक बचाव थयो छे। वीडियो थयो छे सोशियल मीडिया में वायरल। जे रीते एक युवक बंद फाटक छता रेलवे ट्रेक क्रॉस करी रह्यो छे, अचानक ट्रेक पर बाइक बंद थता ट्रेन आवी चढ़ी, अने तेम छता पण युवक नो चमत्कारिक बचाव थयो। ट्रेन आवी गई छता अनेक वाहनों फाटक नी अंदर हता। सीसीटीवी में कैद थई समग्र घटना। वीडियो साथे सोशियल मीडिया में जे रीते वायरल थयो छे वलसाड़ना उद्वाड़ानो, आप जोई रह्या छो दृश्य के जे रीते वलसाड़ना उद्वाड़ामां एक बाइक चालक रेलवे क्रॉसिंग पर ट्रेक पास आयो, जयरे ट्रेक पास पहुंचो त्यारे अचानक बाइक बंद थी गई। आज बुधा साथ संवाददाता मयूर जोशी। मयूर जनाव के जी अत्य हाल में वलसाड़ की घटना सामने आई है, शू समग्र माहिती? जी विशाल, उद्वाड़ा फाटक की घटना है, जो सोशियल मीडिया की अंदर वीडियो हाल वायरल थी रो है, सीसीटीवी कैमरा फूटेज सामने आ रहा है। एक युवक तो बंद फाटक होवा छता रेलवे ट्रेक क्रॉस करते तो, अचानक ट्रेक पर बाइक बंद पड़ी गई थी, ट्रेक आवी चढ़ी थी, ट्रेक पर ट्रेन आवी चढ़ी थी, तो युवक तो भागी छूटो तो, परंतु बाइक ना खुर्चे खुर्चा निकली गया था। ट्रेन आवी छता पर वाहन चालकों फाटक की अंदर था, उद्वाड़ा खाते मोती होना छता एक बची गई थी, अचानक ट्रेन आवी चढ़ता बाइक ना टुकड़े टुकड़ा थई गया, पण युवक नो चमत्कारिक बचाव थयो छे, अने साथे ज फाटक मेन नी गंभीर बेदरकारी सामे आवी छे। साबरकांठा जिल्लाना 5 सेंटरों में 100 लोगों ने कोरोना वैक्सीन आपवामां आवी हती, परंतु हवे जिल्ला में 36 थी वधु सेंटर बनावामां आव्या छे, जेमां वैक्सीनेशन कामगीरी हाथ धराई छे। आम तो आरोग्य कर्मीओ पण हड़ताल पर हता, अने हवे हड़ताल पूर्ण थता ते लोकोए पण वैक्सीन लीधी, कामगीरी में पण साथे तेओ जोड़ाई गया छे। आजे मे कोविशील्ड रसी लीधी छे, अने रसी मुकावती वखते जराई पेन थतुं नथी, रसी मुक्या पछी पण आपणे अर्धो कलाकनो मैं ऑब्जर्वेशन माटे रूम में बैठो तो ए समये पण कशु थतु नथी, अने एकदम सेफ वेक्सिन छे। धोराजी सिविल हॉस्पिटल नो एक वीडियो वायरल थयो छे, तबीब जगत नो ए शर्मसार करती घटना के जेनी अंदर वीडियो में ज्यारे बर्थडे कोविड सेंटर नी अंदर सेलिब्रेट करवामां आवी रही छे। धोराजी सिविल हॉस्पिटल में कोरोना केर सेंटर ना सुपरवाइजरे पोतानो जन्मदिवस हॉस्पिटल में ज उजव्यो। सुपरवाइजरे पोताना कर्मचारीओ साथे हॉस्पिटलमां ज केक कापीने जन्मदिवसनी उजवणी करी। आ वीडियो वायरल थता धोराजी सिविल हॉस्पिटलना अधीक्षक जयेश वसेटियाए पगला लेवा माटे बाय धरी पण आपी छे।
પહેલા મારા બે ત્રણ મિત્રોના ફોન આવેલા કે ધોરાજી હોસ્પિટલ ખાતે સોશિયલ ડિસ્ટન્સના લીધે લીરા ઉડ્યા અને બર્થડેને ઉજવાઈ. મારા લેવલેથી મેં કોઈપણને આ પ્રમાણે કોઈપણ ઉજવણી કરવાનું પરમિશન આપેલ નથી. જો કે હોસ્પિટલમાં આવી કોઈ ઉજવણી કરવાની હોતી જ નથી અને સરકારશ્રીની ગાઈડલાઇન અન્વયે તો ખાસ આવું કરવાનું હોતું નથી. છતાં બી વિડીયો જે વાયરલ થયો છે એની હું ચકાસણી કરીશ, ન્યૂઝ મંગાવીશ અને જે પણ જવાબદાર હશે તેની સામે જે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની આવશે. તો કચ્છના નાના દિનારા ગામે ઇસ્લામ સમા નામનો યુવાન 12 વર્ષે પાકિસ્તાનની જેલમાં સજા કાપી ભુજ પરત આવ્યો છે. ભુજમાં ઇસ્માઇલે મળતા ખોટી સંખ્યાના ગ્રામલોકો ભેગા થયા અને પરિવાર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વાઘા બોર્ડરથી ભુજ આવ્યા બાદ ઇસ્માઇલની સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી. વર્ષ 2008ના નાના દિનારા નજીક ઢોર ચરાવતા વખતે ઇસ્માઇલ ભૂલથી પાકિસ્તાન ચાલ્યો ગયો હતો. ત્યારબાદ પાકિસ્તાનની સુરક્ષા એજન્સીઓએ જાસૂસીના કેસમાં તેને અટકાવી અને ત્યારબાદ ત્યાં ધરપકડ કરી હતી, પરંતુ આજે તે પરત આવ્યો છે. એ 2008માં અહીંયાથી ગાયો ચરાવવા ગયા હતા એટલે એ ગાયો ચરાતા ચરાતા પાકિસ્તાનની સરહદે પાર કરી ગયા હતા અને ખબર નહીં પડી એટલે હું હાલ્યા ગયા હતા. પછી તો અમને કાંઈ ખબર નથી કે અમે તો અહીંયા હિન્દુસ્તાનમાં ઢૂંઢતા રહ્યા એ ખબર ન પડી ન પડી. આ હમણાં રફીક જત છે અહીંયા એ પાકિસ્તાનની જેલમાંથી આવ્યા અને એને સમાચાર દીધા કે તમારો ભાઈ છે એ પાકિસ્તાનની જેલમાં છે. પછી અમે અહીંયાથી પત્ર વ્યવહાર ને બધો અહીંયા કર્યો. આ ફઝલ અલીમાન સમાજ છે એને અમારી સહાયા કરી, એની મદદથી ને અમે આગળ પત્ર વ્યવહાર ને બધો કર્યો. ભારત સરકાર તરફથી અમને મદદ મળી ને આજે અમારો ભાઈ પાછો ફર્યા છે એટલે અમારા ગામમાં ને અમારા પશ્ચિમ વિસ્તાર આખામાં બહુ ખુશીની લાગણી છે. આગળ વાત કરીએ, મહત્વના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે પોરબંદરથી. પોરબંદરની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર મંતવ્ય ન્યૂઝે બાબુ ઓખરિયા સાથે ખાસ વાતચીત કરી છે. પોરબંદરના ધારાસભ્ય બાબુભાઈ બોખરિયા સાથે મંતવ્ય ન્યૂઝની ખાસ વાતચીત. બાબુભાઈ બોખરિયાનું મંતવ્ય ન્યૂઝ સાથે ચર્ચા દરમિયાન મોટું નિવેદન સામે આવ્યું છે. વિકાસના મંત્રથી અમે પાલિકાની તમામ બેઠકો જીતીશું. બાબુ બોખરિયા સાથે મંતવ્ય ન્યૂઝની ખાસ વાતચીત, જેમાં પોરબંદરના 13 વોર્ડના અમારા 53 તમામ સામે આવે છે. કોંગ્રેસ હતાશ છે, તેમની પાસે માત્ર આક્ષેપો જ છે તેવું તેમણે જણાવ્યું છે. બનેલા રસ્તામાં ક્યાંય ભૂવો પડ્યો નથી તેવું બાબુ બોખરિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. ફેબ્રુઆરી અંતમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને ફેબ્રુઆરીનો અંત નિશ્ચિત હશે અને નિશ્ચિત કરશે કે નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં કોણું બ્યુગલ ફૂંકાય છે અને કોણા માથે તાજ પહેરાવવામાં આવશે. ત્યારે ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે પૂર્વ કેબિનેટ પ્રધાન અને પોરબંદર ભાજપના ધારાસભ્ય બાબુભાઈ બોખરિયા. નગરપાલિકામાં કયા પ્રકારની રણનીતિ અને જાણવા હમણાં જ મળ્યું છે કે નગરપાલિકામાં પોરબંદરમાંથી 400 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, શું કહેશો આપ? આજે હું દાવા સાથે કહી શકું છું કે પોરબંદરમાં કોઈ પણ નાગરિક પોતાના ઘરની બારોબાર નીકળે તો એને ક્યાં તો ડામર રોડ મળે, ક્યાં તો સિમેન્ટનો રોડ મળે અને ક્યાં પેવર બ્લોક મળે. અને જો એ ન હોય તો અમને એ કહેશે તમે આવતા 6 મહિનામાં એને પૂર્ણ કરી દેશું. અને મને વિશ્વાસ છે કે આ વખતે અમે 13 વોર્ડ એની અંદર 52 જે ઉમેદવારો છે, અમે 52 ને 52 જ્યારે 2 માર્ચ એનું પરિણામ આવશે ત્યારે પોરબંદરમાં 52 ને 52 સભ્યો અમારે જીતશે. ઉમેદવારોની પસંદગીને લઈને કયા પ્રકારના અત્યારે પરિણામ આપ જોઈ રહ્યા છો, પરિમાણ જોઈ રહ્યા છો? દૂધ સંઘ સુદામા જે ડેરીની અમે સ્થાપના કરી છે, જિલ્લા ડેરીની, એમાં ગુજરાતમાં અત્યાર સુધી જે જિલ્લા સંઘો બન્યા છે એમ પહેલા વહેલો આ દૂધ સંઘ છે કે જેની અંદર 4 વર્ષમાં અમે નવો દૂધ સંઘ સ્થાપ્યો. 4 લાખ લીટર કરતાં વધારેનું કલેક્શન અને એનું પેકિંગ પ્લાન્ટ એ પણ અમે કુતિયાણા જે નાખ્યો છે એટલે અહીંયા પોષણક્ષમ અને સારા લોકોને ભાવ મળે છે. લાંચ રૂશ્વત અને ખરીદ જોડતોડની નીતિનો ભાજપ ઉપર આક્ષેપ લાગતો હોય છે એટલે હતો થા એની પાસે કોઈ જાતનો ઉત્સાહ નથી. હતોત્સાહ થઈ ગઈ છે કોંગ્રેસ, એની પાસે આક્ષેપો સિવાય કંઈ છે જ નહીં. કારણ કે એનીએ જે કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, ભ્રષ્ટાચાર કરીને શાસન આવ્યું, એને લીધે સત્તાથી દૂર થઈ ગઈ છે એટલે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે. અહીંયા અમારે વિરોધ પક્ષના જે આગેવાન છે એ વિધાનસભા લડતા હોય ત્યારે એ વાત કરે કે હું ચૂંટાઈને આવી તો મુખ્યમંત્રી થઈશ, પણ હું ચૂંટાઈને આવી તમારે માટે હું કરી, એના તમારે એક પણ એના ભાષણમાં એક પણ જગ્યાએ બોલાય નહીં કે હું ચૂંટાઈને આવી તમે શું કરીશ એમ. એના 10 વર્ષની અંદર એ ધારાસભ્ય તરીકે રહ્યા તો એનું પોતાનું ગામ મોઢવાડા ગામ
ये कि ज्यां एने पड़ेला मतना 90% करता वधारे मत मळे छे ई गाममां जईने तमे सरपंचने अथवा बीजा आगेवानोने जईने पूछो कि तमारा गामनी अंदर જે ધારાસભ્ય તમારા ગામના ચૂંટાઈને આવ્યા હતા ત્યારે 5 લાખનું કામ કર્યું તમે મને બતાવો એ ગામમાં 5 લાખનું કામ 10 વર્ષમાં નથી કર્યું આવવાના છે લોકોને કોંગ્રેસનો બીજો પણ એક આક્ષેપ હોય છે કે ભાજપને સ્પષ્ટ બહુમતી ન મળે ત્યારે સ્પષ્ટ બહુમતી મેળવવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક ખરીદી લેતા હોય છે અને જેથી કરીને પોતે સત્તામાં આવી શકે એના વિશે આપ શું કહેશો ને તો આપે જોયું હશે કે કોંગ્રેસે પોતાના સભ્યોને હાજવી નથી હકતી તો આ હતા પોરબંદર ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ પ્રધાન બાબુભાઈ બોખીરિયા કેમેરા પર્સન યોગેશ પટેલ સાથે જાગૃતિ પટેલ મંતવ્ય ન્યૂઝ પોરબંદર ભાવનગરમાં 2015માં નકલી નોટોના કેસમાં કોર્ટે તમામ આરોપીઓને 10 વર્ષની કેદ ફટકારી છે 2015માં હાલ વાત કરીએ જે રીતે બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે રામદેવ મોઢવાળિયા સાથે ખાસ વાતચીતના સમાચાર સામે આવ્યા છે મંત્રી ન્યૂઝ સાથે રામદેવ મોઢવાળિયાની ખાસ વાતચીત પોરબંદરના જે રીતે અત્યારે હાલમાં તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા રામદેવ મોઢવાળિયા છે તેમની સાથે મંતવ્ય ન્યૂઝે ખાસ વાતચીત કરી છે અર્જુન મોઢવાળિયાના ભાઈ છે રામદેવ મોઢવાળિયા જેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુદ્દે ભાજપ પર પ્રહારો કરતા જણાવ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પોરબંદરમાં ભૂગર્ભ ગટર ક્યાંય ચાલતી નથી પોરબંદરના સ્થાનિક સ્વરાજની ચૂંટણી દરમિયાન રામદેવ મોઢવાળિયા સાથે મંતવ્ય ન્યૂઝે ખાસ વાતચીત કરી છે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે અને તેને લઈને બે મુખ્ય રાજકીય પક્ષ એટલે ભાજપ અને કોંગ્રેસ હવે તડામાર તૈયારીમાં લાગી ગયા છે ત્યારે કોંગ્રેસ તરફથી તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા રામદેવભાઈ મોઢવાળિયા આપણી સાથે જોડાયા છે અહીંયા કોંગ્રેસ નિષ્ક્રિય ભૂમિકામાં આવી ગયું છે તો નગરપાલિકામાં આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસનો કેવા પ્રકારનો ઘાટ રહેશે રણનીતિ કેવા પ્રકારની શહેરની અંદર અત્યારે ખાસ કરીને નવી પાણીની પાઇપલાઇનો નાખી આ જેએનઆરયુમાં અને ભૂગર્ભ ગટર કરી પણ ભૂગર્ભ ગટર ક્યાંય ચાલતી નથી ને એટલું જ નહીં પણ પીવાના પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરની પાઇપલાઇન બંને બાજુ નાખી દીધી ત્યારે મેં ખૂબ ઉહાપોહ કર્યો પ્રજા એટલા માટે બહાર નથી આવતી જે પ્રમાણે આખા દેશની અંદર ઢાંકણું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની સરકારે ઉભું કર્યું છે અત્યારે છે ક્યાંક પોલીસનો ઉપયોગ કરે છે ક્યાંક એના ગુંડાઓનો ઉપયોગ કરે છે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવી રહી છે તો ઉમેદવારોને લઈને કયા પ્રકારની તૈયારીઓ અને કેવા પ્રકારના એજન્ડા સાથે આપ ચૂંટણીમાં ઝંપલાવશો અત્યારે અમારા ઉમેદવારો તો ઓલમોસ્ટ 1-2 મહિના પહેલા અમે ફાઇનલ કરી લીધા છે મોટાભાગના અમે બિન રાજકીય માણસો અને ખૂબ સારી છાપવાળા ઉમેદવારો જે છે જેના ઉપર કોઈ પણ પ્રકારનો ડાઘ નથી અને જે લોકો સામાજિક કાર્યોમાં ઇન્વોલ્વ છે એ પ્રકારના પહેલી વખત અમે સારી છાપવાળા અને સમાજની અંદર પ્રભુત્વ ધરાવનારા લોકો સામાજિક પ્રભુત્વ ધરાવનારા લોકોને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ તરફથી અમે ટિકિટ આપી છે અમે અમારો મુખ્ય એજન્ડા આમાં ખેડૂત વિરોધી જે સરકાર છે એને લઈને જવાના છે એટલે કોંગ્રેસ છે એ સામાન્ય વ્યક્તિને સ્પર્શતા પ્રશ્નોને લઈને આગળ વધવાના છે બીજું છેલ્લા 20 વર્ષની અંદર 20-25 જ્યારથી કોંગ્રેસનું શાસન ગયું છે ત્યારથી ગામડાઓની અંદર પ્લોટો આપવાની પ્રક્રિયા જે નાના ગરીબ માણસો શેડ્યુલ કાસ્ટના લોકો છે ખેતમજૂરો છે એને પ્લોટ આપવાની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીની સરકારે સંપૂર્ણપણે બંધ કરી દીધી છે પ્લોટો આપવાની એની ઉપર જે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાતો કરે છે પણ આખા પોરબંદર જિલ્લાની અંદર માત્ર 150 લોકો જેવા છે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવી શકે એની માર્ગદર્શિકાઓ પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું એલાન થાય એ પહેલાનો એક સમય એક અઠવાડિયાનો સમયગાળો લઈ લો અને એલાન થયા પછી પણ કોંગ્રેસમાંથી કેટલાક ધારાસભ્યો કે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાય છે એ તો માનવ સહજ સ્વભાવ છે હું કશું નહીં કહું પણ જે લોકો તોડજોડની નીતિ કરે છે 15-15 કરોડ રૂપિયા ધારાસભ્યોને ખરીદવાના આપે છે સમાજ માટે સારી નિશાની નથી આવા લોકો જતા હોય તો ભલે જાય એમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ના આવે તો ના આવે કશો ફેર પડતો નથી એની અંદર કદાચ આવા 2-5 લોકોને કારણે જાય તો કેમેરા પર્સન યોગેશ પટેલ સાથે જાગૃતિ પટેલ પોરબંદર મંતવ્ય ન્યૂઝ ભાવનગરમાં 2015માં નકલી નોટોના કેસમાં કોર્ટે તમામ આરોપીઓને 10 વર્ષની કેદ ફટકારી છે 2015માં ઢસામાં સ્વામિનારાયણ મંદિરના સ્વામી અક્ષર પ્રતાપ દાસજી સહિત 3 લોકોની નકલી નોટો સાથે ઝડપાયા હતા જેમાં મુખ્ય આરોપી ભૂપત ઝાકડિયાને આજીવન કેદની સજા ફટકારાઈ છે
ભાવનગર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ આર ટી વચ્છાનીએ આ ચુકાદો આપ્યો છે. સોમનાથ મંદિરમાં 400 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં 300 કરોડના એક્વેરિયમને મંજૂરી આપવામાં આવી. એક્વેરિયમમાં પાણીની અંદરથી દરિયાઈ જીવસૃષ્ટિને નિહાળી શકાશે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ મોદીજી બન્યા બાદ સોમનાથનું સુવર્ણયુગ તરફ પુનઃપ્રસ્થાન થયું છે. દેશભરના યાત્રિકોનું આકર્ષણનું તીર્થ બનાવવા માટે સોમનાથ ટ્રસ્ટે હરણફાળ ભરી છે. તો વાત કરીએ અમરેલીની. અમરેલીના રાજુલાના ખાખબાઈ ગામે મોટી સંખ્યામાં મરઘાઓના મોત થયા છે, જેથી પશુપાલન વિભાગની ટીમ ઘટનાસ્થળે દોડી આવી. અગાઉ પહેલા 50થી વધુ મરઘાના મોત થયા હતા, જેમાં આજે પણ 9 મરઘાના મોત થતાં બર્ડફ્લુની આશંકા સેવાઈ રહી છે, જેથી મરઘાના સેમ્પલ તપાસવા માટે ભોભાલ મોકલી આપવામાં આવે છે. તો ખેડામાં ક્રેઇન અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું છે, તો અન્ય 2 લોકોની હાલત નાજુક છે. સાથે જ ઇજાગ્રસ્તો સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ખેડૂત આંદોલનને લઈને ખેડૂતોને જ રોવાનો વારો આવ્યો છે. રાજ્ય બહારથી શાકભાજી બોર્ડર બંધ થવાથી ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. તો આવો જોઈએ ખેડૂતોને કયા પાકમાં થઈ રહ્યું છે આંદોલનને લઈને નુકસાન. જોઈએ અમારો આ ખાસ અહેવાલ. સાબરકાંઠાનો જિલ્લો શાકભાજીનું હબ ગણાય છે. અહીંના શાકભાજી અન્ય જિલ્લાઓ સહિત અન્ય રાજ્યોમાં પણ જાય છે, પરંતુ છેલ્લા 2 માસથી બોર્ડર બંધ થવાને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો કોબીજ અને ટમેટા આ 2 શાકભાજી એવા છે કે જે અન્ય રાજ્યોમાં મોકલવામાં આવતા હોય છે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે હાલ માલ સ્થાનિક કક્ષાએ જ વેચવાનો વારો આવ્યો છે. ટામેટાના ભાવ 400 થી 500 રૂપિયા મળી રહેતા હતા, અત્યારે 20 કિલોનો ભાવ 70 થી 60ની આસપાસ મળી રહે છે. તે અમને પોસાતું બિલકુલ પણ નથી. ખેડ ખાતર પાણીનો ખર્ચો પણ નીકળતો નથી. તો અમારી સરકારશ્રીની એવી નમ્ર વિનંતી છે કે દિલ્હી બોર્ડર જલ્દીથી ખુલાવે તેવી હું સરકારને અપીલ કરું છું. ટમેટા અને કોબી સ્થાનિક કક્ષાએ વેચવાના કારણે તેના ભાવ પણ ગગડ્યા છે. પહેલા ટમેટાનો ભાવ 400 થી 550 રૂપિયા 20 કિલોનો હતો, જે હવે ગગડીને 60 રૂપિયા થઈ ગયા છે. ખેડૂતોને માર્કેટ સુધી માલ લાવવો પણ મુશ્કેલ બની ગયો છે. બોર્ડર બંધ હોવાને કારણે વેપારીઓ પણ માલ આગળ મોકલી શકતા નથી. આજે શાકભાજીમાં બહુ મંદી આવી રહી છે, ટામેટામાં, કોબીમાં. એમ કે દિલ્હીમાં જે આંદોલન ચાલી રહ્યું છે એના હિસાબે બહાર માલ જતો નથી. અમારો બધી બોર્ડરો આજુબાજુની બધી તમામ સીલ કરેલી છે અને કોઈ ગાડીવાળા ત્યાં જવા તૈયાર નથી. એના હિસાબે અહીંનો માલ અહીંયા જ વેચાય છે સ્થાનિક, અને એમાં મંદી જોવા મળી રહી છે. આજ ખેડૂતોની કોબીને ટામેટા આ બહુ સ્પેરમાં પડી રહે છે, લોકો મૂકીને જતા રહે છે, એટલી હાલત ખરાબ છે. 4-5 રૂપિયા કિલોનું બજાર ચાલે છે, અને પહેલાં જે ટામેટામાં જે 400-500 રૂપિયા મણ ચાલતું હતું એની જગ્યાએ આજે 80 થી 100 રૂપિયા મણ બજાર ચાલુ છે. દિલ્હી ખાતે ખેડૂત વિરોધ પ્રદર્શન અને આંદોલન કરી રહ્યા છે, તો સામે અહીંના ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળી રહ્યા, એટલે ખેડૂતના કારણે હાલ તો ખેડૂતો જ નુકસાની ભોગવી રહ્યા છે અને આંદોલન પૂર્ણ થાય તેની રાહ જોવાઈ રહી છે. જય સુરત, સાબરકાંઠા, મંતવ્ય ન્યૂઝ. તો બનાસકાંઠામાં ડીસા પાલિકાની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં આવી ગયું છે. શુક્રવારે ભાજપના નિરીક્ષકો દ્વારા વોર્ડ વાઇઝ સેન્સ લેવામાં આવી રહ્યું છે. 11 વોર્ડ માટે 44 સભ્યોની ચૂંટણી યોજવાની છે. પાલિકાની ચૂંટણી જીતવા ભાજપે એક્શન પ્લાનના ભાગરૂપે ઉમેદવારોની સેન્સ લીધી હતી, તો ચૂંટણી લડવા ઉમેદવારોનો રાફડો ફાટી નીકળ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જ મૂડી પંથકના ગામોમાં ભાજપના ગઢમાં ગાબડું પડતા માહોલ સર્જાયો છે.
સુરેન્દ્રનગરના સરલા અને ગઢડામાં કોંગ્રેસનું જનસંપર્ક અભિયાન સંમેલન યોજાયું. કોંગ્રેસના સંમેલનમાં અંદાજે 250 ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. ચોટીલાના કોંગી ધારાસભ્ય ઋત્વિક મકવાણા, આગેવાન કલ્પના ધોરિયાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. તો અમરેલીના સારંગપુર ગામમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે. 10 વર્ષની વિકાસના કામોથી ગામ વંચિત રહેતા ગ્રામજનોએ ચૂંટણીમાં મતદાતાઓને બહિષ્કાર કરશે. ગામના મુખ્ય બસ સ્ટેન્ડ અને ચોકમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા છે. જામખંભાળિયા ખાતે કોંગ્રેસના ભાવિ ઉમેદવાર માટે ટ્રેનિંગ કેમ્પ યોજાશે. આગામી નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના ઉમેદવારો ટ્રેનિંગ કેમ્પ જામખંભાળિયા ખાતે યોજાયો. દિલ્હી તથા અમદાવાદના નેતાઓ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે, જેમાં ટ્રેનિંગ કેમ્પમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે. વલસાડ નગરપાલિકાના સભ્યોનું કાંઈ ઉપજતું નહોતું, જેને લઈને સભ્ય મોરચો લઈને પાલિકા પર પહોંચ્યા. વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 1ના 4 સભ્યો રાજુભાઈ રાઠોડ, ઉજેશ પટેલ અને નિમિષા ટંડેલ વર્ષના પનવાલા દ્વારા વારંવાર ડ્રેનેજ મુદ્દે રજૂઆત કરવામાં આવતી હતી. સામાન્ય સભામાં પણ ઠરાવ કરવામાં આવ્યો અને ત્યાર પછી રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ પણ નિરીક્ષક ન આવતા આખરે પાલિકા સભ્યો દ્વારા પોતાની રજૂઆતને ન્યાય ન મળે એ માટે સ્થાનિકો સાથે લઈને પાલિકા પર મોરચો લગાવી દેવામાં આવ્યો છે. આણંદમાં હળગુડ ગામની પંચાયત હેઠળ આગામી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરનારા સાબિરશાહ દિવાન સામે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 1000 ચોરસ મીટર જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરતા આણંદ તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે હળગુડ ગામના સાબિરશાહ દિવાનની અટકાયત કરી છે. આ પહેલા આરોપીએ ગેરકાયદેસર રીતે દેશમાં ઘૂસેલા બાંગ્લાદેશીઓને શરણ આપતા ગુનામાં તેનું નામ આવ્યું હતું. આણંદમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે TDO આણંદે એક ગુનો રજીસ્ટર કરાવેલો છે. હાડગુડની જમીન બાબતે સાબિર શાહ રમઝાન શાહ દિવાન, જે હાડગુડમાં રહેનાર છે, એમને સરકારી જમીનમાં દબાણ કરી અને દુકાનો બનાવી ભાડે આપેલ છે, આવી ફરિયાદ એક દાખલ થઈ છે લેન્ડ ગ્રેબિંગ એક્ટ પ્રોહિબિશન એક્ટ હેઠળ. અને એની તપાસ હાલે આજે ગઈકાલે રાત્રે દાખલ થયેલ છે અને તપાસ મારી પાસે છે. કચ્છના નાના આગિયા ગામનો યુવક 10 દિવસ પહેલા ગુમ થયો હતો અને તેના માતા પિતા દ્વારા ઇસ્કોનના સાધુ પર ગોંધી રાખવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેને અંતે મંતવ્ય ન્યૂઝના માધ્યમથી પિતા પુત્રનું મિલન થયું છે અને દર્શન તેના ઘરે પહોંચી ગયો છે. ઘરે પહોંચ્યો દર્શન, ગ્રામજનોને થઈ રાહત. હવે દર્શન શું કરશે? શું સાધુ બનશે કે સંસારી? કચ્છના નાના અંગિયા ગામના 10 દિવસથી ગુમ યુવકનું મંતવ્ય ન્યૂઝના માધ્યમથી પિતા સાથે મિલન થયું. સમજાવટ બાદ દર્શન નામનો યુવક પિતા સાથે પોતાના ગામે પહોંચ્યો. પોતાના ગામનો યુવક પરત આવતા ગ્રામજનો પણ ખુશ થયા. હવે ગ્રામજનોની ઈચ્છા છે કે દર્શન સંન્યાસના નહીં પણ સંસારના માર્ગે આગળ વધે. મંતવ્ય ન્યૂઝવાળા પાસેથી અમને સમાચાર મળ્યા કે મંતવ્ય ન્યૂઝમાં છે ને ત્યાં આવો તમે. અમે ગયા ત્યાં આગળ, ત્યાં અમારું ઓલું કર્યું, અમને દર્શન મંતવ્ય ન્યૂઝવાળાએ આપ્યો. અમે પછી અહીંયા અંગિયા લઈ આવ્યા અમારા ગામમાં. નાના અંગિયા ગામના દર્શનના મિત્રો પણ તેના ગુમ થવાથી ચિંતામાં હતા. જો કે હવે દર્શનના આવવાથી તેમની ચિંતા દૂર થઈ છે. દર્શનના મિત્રોની ઈચ્છા છે કે દર્શન આગળ અભ્યાસ કરે. ક્ષેત્રમાં છે દર્શન, ખૂબ જ જે કામ કરે તે 100% એફર્ટ આપીને કરે છે. અને એ ક્રિકેટ પણ અમારી જોડે, અમે શિયાળા દરમિયાન દરરોજ બપોરે અમે વોર્મઅપ મેચ રમતા, એમાં દર્શનની હાજરી પણ હતી અને બહુ સારું ક્રિકેટ રમતો. અને એની ચિત્રની તો તમે વાત જ રહેવા દો, ખૂબ જ સારો ચિત્રકાર પણ છે. તો સમાચારમાં અત્યારે બસ આટલું જ. મહત્વના સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને સાથે જ લોગિન કરો www.mantavyanews.com પર.